સરપ્રાઈઝ કરો, શેર કરો। તો જય દ્વારકાધીશ બધાને। તો સ્વાગત છે તમારું મારા આજના વ્લોગમાં। તો આપણે બધી ગાયોનું દૂધ નીકળી ગયું છે। આ છેલ્લી ગાય છે, એનો પણ આપણે દૂધ કાઢી લઈએ, બરોબર। પછી આપણે મળીએ ગાયો છોડવાના ટાઈમે। તો જય દ્વારકાધીશ બધાને। તો બને રહેજો વ્લોગમાં, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો, બરોબર। જય દ્વારકાધીશ। તો મળીએ આપણે ગાયો છોડવાના ટાઈમે। ફાઇનલી આપણે ગાયો છૂટી ગઈ અને આપણે ગાયો લઈને પહોંચી ગયા ખેતરમાં ચારવા માટે। તો ગાયો સરે છે શાંતિથી, બરોબર। અહીંયા ગાયો મોડા સુધી સરશે, બરોબર। પછી પાણી પીવડાવવા જઈશું તલાવે, ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો। વ્લોગ જોજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બરોબર। તો જય દ્વારકાધીશ બધાને। ફાઇનલી આપણે ગાયોનું ખેતર ચરી ગઈ, હવે જઈએ ગાયોને પાણી પીવડાવવા માટે। તો ચલો જઈએ હવે તલાવે। તો ફાઇનલી આપણે પહોંચી ગયા તળાવે ગાયોને પાણી પીવડાવવા માટે। તો ગાયો પાણી પીવે છે અને પછી અહીં ઊભી રહેશે કલાક, બરોબર। અને પછી બીજી જવાનું છે, અહીંયા ત્યાં જશે। તો ફાઇનલી હવે તળાવમાંથી નીકળી ગયા અને આપણે આ જગ્યાએ ગાયો ઊભી છે અને પછી થોડીક વાર ઊભી રહેશે, અડધો કલાક જેવી, અને પછી જઈએ ગાયો ખેતરમાં જશે ચરવા માટે, બરોબર। અને હું જાઉં છું ઘરે હવે, કેમ કે થોડું કામ છે મારે ઘરે, બરોબર। તો હું જઈશ ઘરે અને આ બધી ગાયો ખેતર છે એક બીજું ચારીને સાંજે આવશે, બરોબર। તો ચલો હવે મળીએ તમને ઘરે જઈને। તો જય દ્વારકાધીશ। આવી ગયો ઘરે ગાયોમાંથી, કેમ કે મારે થોડું કામ હતું એટલે હું વહેલો આવ્યો હતો, અને કામ એ હતું કે મારે નાખવાનો હતો ભૂકો। તો ફાઇનલી આપણે નાખ્યો ભૂકો, બરોબર। તમે જોઈ શકો છો પાછળ, પહેલાં મકાઈની ચાર નાખી અને પછી ભૂકો નાખ્યો અને ઉપરના ભાગમાં બટાકા નાખ્યો, બરોબર। આ તો દૂધ વગરની જે ગાયો છે, પાછડીઓ ને એવું બધું એમના માટે નાખ્યું છે, અને દૂધવાળી ગાયો તો બહાર બંધાય છે, એમને આપણે સાંજે નાખીશું ધોયા પછી, બરોબર। તો હવે ગાયો આપતી જશે, તો ગાયો આવી એટલે મળીએ। તો ફાઇનલી ગાયો ઘરે આવી ગઈ। તો તમે પાછળ જે જોવો છો એ આપણે દૂધ વગરની ગાયો છે, જે વાછડીઓ ને એવું બધું તે અંદર રાખીએ છીએ, તો એમને અંદર ખાવાનું નાખી દીધું છે। અને જે દૂધવાળી ગાયો છે એ આ રહી મારા પાછળ, તમને દેખાતી હશે કે આ રહી, આપણે એમને નાખીશું ધોયા પછી। તો અત્યારે દૂધ કાઢીશું, ડેરી જઈશું દૂધ ભરાવવા, બરોબર। તો મળીએ કાલના વ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ। ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર। તો મળીએ કાલના વ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ।